નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસમાં આપનું સ્વાગત છે। મહત્વના હવામાન સમાચાર જાણીશું। રાજ્યમાં હજુ આગામી 2 દિવસ ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે। રાજ્યમાં હજુ પણ આગામી 2 દિવસ ધોધમાર વરસાદ વરસી શકે છે। આગાહી કરી છે કે હવામાન વિભાગે પશ્ચિમ બંગાળમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનથી રાજ્યમાં ચોમાસાના વધુ એક રાઉન્ડની શરૂઆત થઈ છે। હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ડાંગ, નવસારી, વલસાડ, જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથમાં ભારે વરસાદ પડી શકે છે। તો આવતીકાલે ડાંગ, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદ વરસી શકે છે। ગુજરાતમાં સિઝનનો 106% વરસાદ વરસી ચૂક્યો છે। રાજ્યમાં આ વખતે મેઘરાજા મન મૂકીને વરસ્યા છે। સિઝનમાં અત્યાર સુધીમાં 35 ઇંચ સાથે 106% વરસાદ નોંધાઈ ચૂક્યો છે। ગત વર્ષે 11 સપ્ટેમ્બર સુધીમાં 49.74 ઇંચ સાથે સિઝનનો માત્ર 60% જ વરસાદ નોંધાયો હતો। રાજ્યમાં આ વખતે 72 તાલુકા એવા છે જ્યાં 40 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે। રિજિયન પ્રમાણે જોવામાં આવે તો કચ્છમાં 29 ઇંચ સાથે સિઝનનો 161% વરસાદ વરસી ચૂક્યો છે। કચ્છમાં ગત વર્ષે 11 સપ્ટેમ્બર સુધીમાં 10.68 ઇંચ સાથે સિઝનનો માત્ર 61% વરસાદ નોંધાયો હતો। જિલ્લા પ્રમાણે જોવામાં આવે તો વલસાડમાં સૌથી વધુ 110 ઇંચ વરસાદ ખાબક્યો છે। આ સિવાય ડાંગમાં 57, નવસારીમાં 85 અને મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે। કુલ 5 તાલુકામાં સિઝનનો 100 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં વલસાડના કપરાડામાં 152 ઇંચ, ધરમપુરમાં 121, વાપીમાં 108 ઇંચ વરસાદ વરસ્યો છે। જોકે રાજ્યમાં હજુ કેટલાક જિલ્લા એવા પણ છે જ્યાં હજુ વરસાદ 100%થી વધ્યો નથી, જેમાં સુરેન્દ્રનગરમાં 16 ઇંચ સૌથી ઓછો વરસાદ નોંધાયો છે। સૌથી ઓછો વરસાદ પડ્યો હોય તેવા જિલ્લામાં 19 ઇંચ સાથે અમદાવાદનો સમાવેશ થાય છે। અમદાવાદ જિલ્લામાંથી માત્ર અમદાવાદ શહેરમાં 100%થી વધુ વરસાદ વરસ્યો છે, જ્યારે સાણંદમાં માત્ર 12 ઇંચ સાથે સૌથી ઓછો વરસાદ નોંધાયો છે। ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહો ખેડૂત પ્રયાસ।